અત્યારે આપણે ચોકલેટ બરફી બનવાની તો ચોકલેટ બરફીનું આપણું મેચિંગ દેખાડી મિત્રો દિવાળીનો તહેવાર શરૂ થઈ ચૂક્યો છે અને આપણે સૌ લોકો દિવાળીમાં સારી એવી ફરસાણ અને મીઠાઈની દુકાન શોધતા હોઈએ છીએ તો એ શોધવાનો અંત આવી ગયો છે કારણ કે હું તમને લઈ આવ્યો છું જય સિયારામ ફરસાણ હાઉસની મુલાકાતે કે જે 1991 થી અહીંયા છે જે મીઠાઈ અને ફરસાણ બનાવી રહ્યું છે જી હા જય સિયારામ ફરસાણની અંદર તાજી મીઠાઈ અને ફરસાણ કઈ રીતે બને છે એ પણ આ વિડીયોમાં તમને જણાવીશ બેકરી પ્રોડક્ટ મીઠાઈ આ બધું તમે અત્યારે જોઈ શકો છો કે એકદમ દિવાળીના માહોલ જેવું એ લોકોએ શણગાર પણ કરેલો છે દુકાન પૂરેપૂરી સજાવેલી છે હવે મિત્રો અહીંયા આપણે સૌપ્રથમ જે ફાફડા ગાંઠિયા છે આપણા સૌ ગુજરાતીઓના પ્રિય એ બની રહ્યા છે તો એના મેકિંગની પ્રોસેસ પણ આપણે જોઈએ લઈએ મિત્રો અહીંયા જે ભાઈ બેઠા છે એ સરસ મજાનો લોટ જે છે એ મિક્સ કરી અને હવે જે ફાફડા બનાવવાની પ્રોસેસ છે ને એ શરૂ કરી દીધી છે મિત્રો જે હા આ બધા આપણે ગરમા ગરમ જે ફાફડા ખાવાની મજા જે છે એ અલગ જ છે અને આપણે ગુજરાતીઓ જે છે એ ફાફડા માટે ખૂબ જ આતુર હોઈએ છીએ ખાવા માટેના બરાબર તો જે લોકો ફાફડાના શોખીન છે ફરસાણ ખાવાના શોખીન છે એમના માટે પણ આ વિડીયો ખૂબ જ ઉપયોગી આવશે તો અત્યારે જે ફાફડા જે છે એકદમ વ્યવસ્થિત રીતે એમને ફ્રાય કરી લીધા છે અને જે ચેમ્બર જે છે ને એમાં પણ સરસ મજાની સિસ્ટમ છે કે જેથી કરીને કોઈને તેલ કે કંઈ ઉડે નહીં અને વ્યવસ્થિત કસ્ટમરને એ લોકો આપી શકે દરેક વસ્તુને ધ્યાનમાં રાખીને એ લોકો દુકાન બનાવી છે મિત્રો સારી સિસ્ટમ રાખી છે ત્યાંથી અંદર ફાફડા લઈ શકાય સાથે સાથે બીજી ઘણી બધી વેરાયટી મીઠી બુંદી રસપાત્રા ખાંડવી ઢોકળા ખમણ અને ઈડલી તો આ દરેક વસ્તુ પણ અહીંયા છે અને બીજી જે ફરસાણમાં વેરાયટી તમે અત્યારે જોઈ શકો છો આ બરણીમાં ઘણી બધી વસ્તુઓ ભરેલી જે છે એ પણ અહીંયા તમને મળી રહેશે મિત્રો જે એ લોકો પોતે અહીંયા જ બનાવે છે સાથે સાથે જે મીઠાઈની વાત કરું તો રસગુલ્લાથી લઈ અને એમની જે સ્પેશિયલ મીઠાઈ છે એની પણ આ વિડીયોમાં હું તમને વાત કરવાનો છું તો વિડીયોમાં છેલ્લે સુધી જોજો જેથી કરીને સંપૂર્ણ માહિતી તમને મળી શકે તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જે જય સિયારામ ફરસાણ છે એમના ઓનરની મુલાકાતે તો અત્યારે આપણી સાથે તરંગભાઈ છે જે જય સિયારામ ફરસાણના ઓનર છે નમસ્કાર તરંગભાઈ મિત્રો આપણે સૌપ્રથમ જે તરંગભાઈ છે એમની સાથે વાત કરશું કે એ અહીંયા જે આ જય સિયારામ ફરસાણ છે એ કેટલા સમયથી ચલાવે છે અને કઈ કઈ વસ્તુઓ પણ બનાવે છે તો તરંગભાઈ અમારા દર્શક મિત્રોને તમે જરા બતાવો અને જણાવો કે આ જે તમારું ફરસાણ હાઉસ છે એ કેટલા સમયથી કાર્યરત છે 1991 થી આપણે અહીંયા ફરસાણ અને સ્વીટ બંને બનાવીએ છીએ અને આટલા વર્ષથી કસ્ટમરને સર્વ કરીએ બરાબર તો મિત્રો 1991 એટલે ઓલમોસ્ટ 30 વર્ષથી એ લોકો જે અહીંયાના જે ગ્રાહકો છે એમને ફરસાણ અને સ્વીટ એ સર્વ કરે છે એમને આપે છે હવે તમે જે ફરસાણ અને સ્વીટ છે અહીંયા જ બનાવો છો કે કઈ રીતે અહીંયા જ બનાવીએ છીએ આપણું અહીંયા જ બનાવવાનું યુનિટ છે તો અમે જ બનાવીએ તો મિત્રો આપણે તરંગભાઈ પાસેથી એક પરમિશન લઈએ કે તરંગભાઈ અમારે જો આ મીઠાઈ જે તમે બનાવો છો સ્વીટ બનાવો છો તો જે આ મીઠાઈનું મેકિંગ છે એ તમે અમારા દર્શક મિત્રોને બતાવી શકશો હા હાલમાં અત્યારે આપણે ચોકલેટ બરફી બનવાની છે તો ચોકલેટ બરફીનું આખું મેકિંગ તમને દેખાડી શકું તો મેં અંદર આવીને અમારી છે ને નેચરલ પ્રોસેસથી બને ઓકે એમાં નો સુગર નો કલર નો એસેન્સ બરાબર એક ચોકલેટ બેઝ યુઝ કરીને આખી બનાવવામાં આવે એ જોઈએ આપણે તો ચાલો મિત્રો આપણે અંદર જઈ અને જોઈએ કે કઈ રીતની આખી પ્રોસેસ બને મિત્રો આપણે કિચનની અંદર એન્ટર થઈ ગયા છીએ અને અત્યારે કડાઈની અંદર જે બરફીનો માવો જે છે ને જે દૂધને ઉકાળી અને બનાવવામાં આવે છે તો એ કડાઈની અંદર એકદમ વ્યવસ્થિત રીતે મિક્સ કરવામાં આવી રહ્યો છે હવે જે રબડી જેવું તૈયાર થઈ ગયું છે એની અંદર નેક્સ્ટ એ લોકો ચોકલેટ જે છે મોરડેની વ્હાઈટ કલરની બરાબર એ એની અંદર એડ કરવામાં આવશે જેથી કરીને ચોકલેટનો જે ટેસ્ટ છે ને એ એની અંદર બેસી જાય અને આપણે ભરપૂર ટેસ્ટ મળે હવે જે મિત્રો જે આ ચોકલેટ બરફી બનાવી રહી છે તો એમાં ખાસ વાતનું એ ધ્યાન રાખવાનું હોય છે કે એને સતત હલાવતા રહેવું પડે હા અત્યારે તમે જોઈ શકો છો બે વ્યક્તિઓ જે છે એ કન્ટિન્યુ એની અંદર મિક્સિંગ થયા રાખે એટલા માટે એ મિક્સ કરી રહ્યા છે મિત્રો
કારણ કે નીચેથી હીટિંગ મળતું હોય તો એ સાઈડમાં ચોટી પણ ન જાય અને મિક્સ પણ પ્રોપર થઈ જાય. હવે આ મિક્સિંગની પ્રોસેસ કમ્પ્લીટ થયા પછી એની અંદર જે દૂધનો પાવડર છે એ ઘટ કરવા માટે એડ કરવામાં આવે છે. હવે એ જે દૂધનો પાવડર મિક્સ કર્યા પછી પણ એને ખૂબ જ વ્યવસ્થિત રીતે અને મિક્સ કરવું પડે છે. તો અત્યારે એ મિક્સિંગની પ્રોસેસ પણ અહીંયા તમે જોઈ શકો છો કે 2 હાથ વડે જે તવીથો છે એનાથી મિક્સ કરી રહ્યા છે અને હવે એને જે એ લોકોની સ્ટીલની ચોકી જે છે એની અંદર જે બરફી છે ને એ કાઢી રહ્યા છે. મિત્રો આ વ્હાઈટ બરફીનો પોર્શન આપણો કમ્પ્લીટ થઈ ગયો. હવે નેક્સ્ટ પાર્ટ જે છે એ એની અંદર એને સ્પ્રેડ કરી દેશે ચોકીની અંદર બરફીને અને એ પછી જે બીજો ભાગ જે છે એમાં આપણે ચોકલેટ વાળી બરફીનો પોર્શન આપણે લેવાના છીએ. હવે ચોકલેટ બરફી છે તો એના માટે પણ એમને કડાઈમાં દૂધ બધી જગ્યાએ સ્પ્રેડ કરી દીધું છે જેથી કરીને જે દૂધનો માવો જે છે ને બનાવેલો ઉકાળીને એ એમાં ચોટી ન જાય. હવે એની અંદર જે દૂધનો માવો છે આપણે જોઈ શકીએ છીએ એડ કર્યો છે. હમણાં થોડી જ વારમાં આપણે જોઈ શકશું કે એ પણ એક રબડી જેવું થઈ જશે અને એ પછી એની અંદર પણ જે રીતના મોર્ડેની વ્હાઈટ ચોકલેટ હતી એ રીતના ડાર્ક ચોકલેટ પણ એમાં એડ કરવામાં આવે છે અને વ્યવસ્થિત રીતે કન્ટિન્યુ એને મિક્સ કરવામાં આવે છે. મિત્રો જી હા, નેચરલ જે ચોકલેટ હોય છે બરાબર એનો જ ઉપયોગ કરી અને એ લોકો ચોકલેટ બરફી અને બીજી બધી જ મીઠાઈઓ અહીંયા બનાવી રહ્યા છે. મિત્રો ટેસ્ટ માટે એ લોકો સિરપનો યુઝ કરે છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે જે સિરપ જે છે એ ટેસ્ટ ચોકલેટનો ટેસ્ટ જે આવવો જોઈએ ચોકલેટ બરફીની અંદર એના માટે એ લોકો આમાં યુઝ કરી રહ્યા છે. હવે ચોકલેટનું સિરપ એડ કર્યા પછી એ લોકો એને વ્યવસ્થિત રીતે મિક્સ કરશે અને એ મિક્સ કર્યા પછી આપણે એને કન્ટિન્યુઅસ આપણે એને મિક્સ કરતા રહેવું પડશે, અંદર હલાવતા રહેવું પડશે. હવે આ મિક્સિંગની પ્રોસેસ છે ને એ ખૂબ જ મહત્વની છે કે આપણે એમાં બ્રેક લગાવવાનો નથી અને એ પછી વ્યવસ્થિત મિક્સ થઈ ગયા પછી એની અંદર ચોકલેટનો પાવડર એડ કરીએ જેથી કરીને સોનામાં સુગંધ ભળે એના જેવો ટેસ્ટ પણ આપણે મળી રહે. હવે મિત્રો જે આ ચોકલેટ વાળી બરફી છે ને એની પણ પેસ્ટ રેડી છે અને જે પહેલા આપણે વ્હાઈટ બરફી જે બનાવેલી હતી ચોકલેટ વાળી એની સાથે એની ઉપરનું લેયર જે છે ને એ ચોકલેટ વાળું તૈયાર થઈ ગયું છે. હવે આ જે ચોકલેટ વાળું પડ જે છે હવે એને પણ વ્યવસ્થિત રીતે ચોકીની અંદર એ સ્પ્રેડ કરશે અને વ્યવસ્થિત રીતે એને થોડી વાર માટે મૂકી દેશે જેથી કરી અને એ બંને જે પોર્શન જે છે ને એ મિક્સ ન થાય અને એકની ઉપર બીજું લેયર વ્યવસ્થિત ચોટી જાય જેથી કરીને જ્યારે પીસ થાય ત્યારે આપને વ્યવસ્થિત જોવા મળે. જી હા, તો અત્યારે જે સ્પ્રેડિંગની પ્રોસેસ ચાલુ છે. બંને ચોકીમાં વારાફરતી સ્પ્રેડ થઈ જશે. તો જે આ સ્પ્રેડ થઈ ગયા પછી એની ઉપર એ લોકો પ્રીમિયમ ક્વોલિટીના પિસ્તા એડ કરે છે. જી હા, જે પિસ્તા ક્રશ કરેલા હોય છે સ્લાઇસિંગ કરેલા એ પણ એની ઉપર આપણે આમાં જોવા મળે છે કે એડ કરી રહ્યા છે. તો લાસ્ટમાં પિસ્તા એડ કરી અને જે ચોકલેટ બરફીની પ્રોસેસ છે એ મિત્રો અહીંયા કમ્પ્લીટ થાય છે. આપણે દિવાળી માટે મીઠાઈ લેવાની હતી તો અત્યારે લેટેસ્ટમાં મીઠાઈ તમારી પાસે લેટેસ્ટમાં ઘણી નવી મીઠાઈ આવી છે તો ચાલો તમને ટેસ્ટ કરાવું. ગ્રીન એપલ અને એક આ બ્લુબેરી બે નવી પ્રોડક્ટ છે. ટેસ્ટ કરો તમે કેટલી પેક કરવું એ કહેજો. તો આપણે આ મીઠાઈ કઈ કીધી તમે? આ ગ્રીન એપલ અને બ્લુબેરી. ઓકે, હવે આ મને ગ્રીન એપલ ટેસ્ટ કરાવશો? ઓકે, મીઠાઈ તો બહુ સારી છે. હવે એક કામ કરો, મને આ પેક કરી દો. કેટલી કરી આપો? 500 ગ્રામ પેક કરી આપો. અને આ કાજુ કતરી પણ 500 ગ્રામ પેક કરી આપો. ઓકે.
500 ગ્રામ કાજુ કતરી અને 500 ગ્રામ ગ્રીન એપલ. એના સિવાય બીજું કંઈ? ના બસ અત્યારે આ બે જ પેક કરજો ને. આવજો. તો મિત્રો આશા રાખું છું કે આ વિડીયોમાં જે માહિતી આપી છે એ ઉપયોગી આવશે અને રાજકોટમાં તમે રહો છો તો આ વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો, જેથી કરીને રાજકોટમાં આવેલ જય સિયારામ ફરસાણ કે જ્યાં ફરસાણ અને મીઠાઈ સાથે બીજી ઘણી બધી વેરાયટીઓ અહીંયા બનાવવામાં આવે છે અને ખાસ દિવાળીમાં જે મીઠાઈઓ અહીંયા બને છે એ પણ તમે અહીંયા આવીને લઈ શકો છો. મિત્રો વિડીયોને મેક્સિમમ લોકો સુધી શેર કરજો અને તમારા કમેન્ટ પણ કમેન્ટ બોક્સમાં જણાવજો. જય હિન્દ, જય ભારત.